नमस्कार नेशन प्लस न्यूज में आपनु स्वागत छे। हूँ शुतल परमार। वडोदरा कलेक्टर कचेरी में लागेली आगनी तपास में पुलिस ने महत्वनी कड़ी हाथ लागी छे। पुलिस सीसीटीवी तपास करता तेमाथी एक शख्स कचेरी में जतो ने आग लाग्या बाद तेमाथी बहार आवतो नजर पड्यो हतो। पुलिसे तेने शोधी काढीने तेनी पूछपरछ करी हती। आरोपीए पुलिस समक्ष पोतानो गुनो कबूल्यो हतो अने आ करवा पाछळनुं कारण सवा वर्ष पहेलानी घटना जवाबदार होवानुं जणाव्युं हतुं। डीसीपी तेजल पटेले मीडिया साथे वात करता जणाव्युं हतुं के तारीख 13 नवम्बर 2023 ना रोज वडोदरा कलेक्टर कचेरी में आग लागी हती। तेना विषे वधु तपास हाथ धरवामां आवी हती। तपास में कलेक्टर कचेरी ने तेनी आसपास में लगाड़वामां आवेल सीसीटीवी फूटेज चेक करवामां आव्या हता। आ सीसीटीवी फूटेज में एक शंकास्पद व्यक्ति मळी आव्यो हतो। वधु तपास में व्यक्ति कलेक्टर कचेरी में अंदर जता अने आगनी घटना बाद बहार जतो जोवा मळ्यो हतो, जे बाद तेनी शोधखोळ शुरू करवामां आवी हती। आखरे रावपुरा खारीभाव जीपीओ गली में रहते 31 वर्षीय आकाश शैलेषभाई सोनार मळी आव्यो हतो। साथ ज बनाव समय स्थल पर नजीक में हाजर होमगार्डना जवानोना निवेदन पण लेवामां आव्या हता, जे बाद तेनी ओळख करवामां आवी हती। घटनामां तेनी संडोवणीना सहयोगिक पुरावा मळता गत रोज तेनी अटकायत करवामां आवी हती। वधुमां डीसीपी तेजल पटेले जणाव्युं हतुं के सवा वर्ष पहेला व्यक्ति कलेक्टर ऑफिसमां जतो हतो, दरमियान तेने एवुं लाग्युं के लेडीज टॉयलेटमां पाणी पड़े छे एटले ते त्यां गयो हतो। तेनुं कहेवुं हतुं के ते पाणी बंद करवा गयो हतो। दरमियान कोई महिला कर्मचारी त्यां हाजर हता, जेथी बादमां पुलिसने बोलावामां आवी हती अने तेनी पासे माफी पत्र लखावामां आव्यो हतो। आ वातनी रीस राखीने तेनामां बदलो लेवानी भावना जन्मी हती। नवरात्रि वखते पण तेने बारीना कांच तोड़वानो प्रयत्न कर्यो हतो। कांच नानो होवाथी कोई खास नोंध लेवामां आवी न हती ने तेनी तपास पण करवामां आवी न हती। तपासमां आ वात संबंधित पुरावा पण मळ्या छे। गई तारीख 13/11/2023 ना रोज कलेक्टर कचेरी में आग लागेल हती, ते बाबते वधु तपास रावपुरा पोलीस स्टेशन तरफ थी हाथ धरवामां आवेल हती। अने एमां जे कलेक्टर कचेरी तथा आजूबाजू में जेटला पण सीसीटीवी फूटेज छे एने मेळवामां आवेल हता अने एनो अभ्यास करवामां आवेल हतो, जे दरमियान एक शंकास्पद व्यक्ति की हिलचाल एमां जणाई आवेल हती अने एनी वधु तपास करता अने सीसीटीवी नो वधारे एना मेळवता એમાં એ વ્યક્તિ છે એ કલેક્ટર કચેરીમાં અને જે આગ લાગવાની જે ઘટના બનેલી હતી તે સ્થળ ઉપરથી આગના સમયથી પછી નીકળતો પણ દેખાયેલ હતો અને જે સ્થળ પરના જે પોઈન્ટ પરના કર્મચારીઓ હતા એના સાહેબના નિવેદન પરથી પણ અમને એવું જાણવા મળેલ હતું। એ વ્યક્તિની અમે શોધખોળ રાવપુરા ટીમ દ્વારા થઈ રહી હતી અને દરમિયાન ગઈકાલે જે એ વ્યક્તિ છે એ આપણને મળી આવેલ હતો, જેનું નામ આકાશ શૈલેષભાઈ સોનાર હતું અને એમને પૂછપરછ પણ કરવામાં આવેલી હતી। અને અગાઉ સવા વર્ષ પહેલાં કલેક્ટર કચેરીમાં જે મહિલા ટોયલેટ છે એમાં કોઈ પાણી લીકેજનો કોઈ ને કારણે કોઈ પાણી જતું હશે અને વ્યક્તિ ત્યાં બંધ કરવા ગયેલો હતો એવું એમનું જણાવવું છે અને એવા સમયે કોઈ મહિલા કર્મી ત્યાં ગયા હશે અને દરમિયાન ત્યાં જે તે વખતે થોડું અજુગતું લાગતા અને એમણે જે તે વખતે પોલીસને પણ જાણ કરેલી હતી અને પોલીસ ત્યાં ગયેલ હતી અને તે વખતે એને માફીપત્ર લખતા અને છોડી મૂકવામાં આવેલ હતો અને તેની જે એને દાજ રાખી અને એને મનમાં એવું હતું કે હું આનો બદલો લઈશ અને એવા સમયે પછી સવા વર્ષ પછી જ્યારે દિવાળીનો બના હતો ને બધું આખું પ્રાંગણ છે એ શાંત હતું અને કોઈ વ્યક્તિઓ ત્યાં જોવા નહોતા મળતા તો એવા સમયે એને લાગ જોઈ અને પોતાનો બદલો લેવા માટે આ કૃત્ય કરેલ હોવાનું એમણે આપણને કેફિયત આપેલી છે। અને આ અગાઉ એણે નવરાત્રિમાં પણ કાચ ફોડવાનો કરેલો હતો પ્રયાસ અને તે સમયે નાનો કાચ હતો અને કોઈએ એવું નોંધ નહોતી લીધી કે એનું કોઈ જાણ નહોતી કરી અને એની વિશે કોઈ તપાસ નહોતી થઈ, પણ જ્યારે આરોપીએ કીધું ત્યારે આપણે ચેક કર્યું તો તે બારીના કાચ પણ તૂટેલા જણાયેલ, એટલે જે સાયોગિક પુરાવા અને જે સાહેદો છે એના આધારે આપણે છે આરોપીને અટક કરી અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવાની કાર્યવાહી ચાલુ છે। આ કઈ રીતે લગાઈ અને તેના પરિવારજનોની આ જે આગ છે એણે દિવાસળીથી લગાડેલ હોવાની અને પ્રાંગણમાં જે કાગળો પડેલ હતા એના પોટલામાં દિવાસળીથી આગ લગાડી અને જે મતલબ કાગળોને કારણે વધુ ફેલાયું હોવાનું જાણવા મળે છે। એમના પિતાજી તરફથી એવી રજૂઆત છે કે માનસિક રીતે અસ્થિર છે તો અને તેઓ જણાવતા હતા કે કોર્ટમાં પણ આવી રીતની રજૂઆત કરવાના છે તો નામદાર કોર્ટ જે કંઈ એમાં આગળ સૂચના આપશે એ મુજબ આગળ કાર્યવાહી કરવામાં આવશે। સેકન્ડ ફ્લોર પર અને ફર્સ્ટ ફ્લોર પર અને સેકન્ડ ફ્લોર પર અલગ અલગ જે રેકોર્ડ્સ હતી એમાં આગ લાગેલી છે અને તપાસ દરમિયાન જે કંઈ પણ છે એમાં
આ એ છે અલગ અલગ કલેક્ટર કચેરીની અલગ અલગ શાખાઓ હતી અને એના જે રેકોર્ડ છે એ ત્યાં પડેલ હતા પ્રાંગણમાં. ડીસીપી તેજલ પટેલે ઉમેર્યું હતું કે તેણે આગળના ભાગે પોટલા અને કાગડિયા પડ્યા હતા ત્યાં દિવાસળીથી આગ લગાવી હતી તેમ તેણે જણાવ્યું છે. તપાસમાં સામે આવ્યું છે કે પહેલા માળે પોટલામાં તેણે આગ લગાડી હતી જે બાદ કાગડિયા હોવાથી આગ ફેલાઈ હતી. આરોપી ખાનગી કંપનીમાં કોન્ટ્રાક્ટ બેઝ પર પટાવાળાની નોકરી પણ કરતો હતો. તેના પિતા તરફથી હાલ જણાવાયું છે કે તે માનસિક રીતે અસ્વસ્થ છે, જો કે આ અંગે કોર્ટમાં જે કોઈ ઇનપુટ આવશે તે મુજબ કાર્યવાહી કરીશું તેમ ડીસીપીએ જણાવ્યું હતું. સાથે જ આ યુવકના પિતા જો તેના માનસિક અસ્વસ્થ હોવાના પુરાવા રજૂ કરે છે તો તે અંગે પણ તપાસ કરવામાં આવશે. નેશન પ્લસ ન્યૂઝ વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.